હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે ફરીથી તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે લીલા ચણામાંથી જે જાદરિયું બને છે તેની રેસીપી જોવાના છીએ। ખૂબ જ વિસરાતી જતી આ વાનગી છે અને બહુ જ સ્વાદિષ્ટ તો બને જ છે, સાથે બહુ જ હેલ્ધી પણ છે। તો તેને કઈ રીતે બનાવવું તે આપણે જોઈ લઈએ। તો જાદરિયું બનાવવા માટે સૌથી પહેલા આપણે લીલા શેકેલા ચણાની જરૂર પડશે। આ લીલા ચણાને અમુક જગ્યાએ જીંજરા પણ કહેવામાં આવે છે અને જે જનરલી શિયાળામાં જ મળતા હોય છે। તો શિયાળામાં આ લીલા જીંજરાને અથવા તો લીલા ચણાને મેં શેકી અને આખા વર્ષ માટે આ રીતે સ્ટોર કરી લીધેલા। તમે પણ લીલા જીંજરાને જ્યારે શિયાળામાં આ સિઝન હોય ત્યારે તેને શેકી અને આ રીતે આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો, તે સહેજ પણ બગડતા નથી। તો હવે આપણે તેના ફોતરા ઉતારી અને તેમાંથી ચણા કાઢી લેવાના છે। તો અહીંયા મેં બધા જ શેકેલા ચણા કાઢી લીધેલા છે। જાદરિયું તમે બે રીતે બનાવી શકો છો, જે લીલો પોંક અથવા તો જે લીલા ઘઉં હોય તેને પણ શેકી અને અડધા લીલા ચણાનો લોટ અને અડધા લીલા ઘઉંનો લોટ એ રીતે પણ બનાવી શકો છો। એકલા લીલા ઘઉંમાંથી પણ બનાવી શકો છો અને આ રીતે એકલા શેકેલા ચણામાંથી પણ બનાવી શકો છો। તો અત્યારે આપણે એકલા લીલા ચણા જે શેકેલા છે તેમાંથી જ બનાવવાનું છે। તો તેનો આ રીતે એકદમ ઝીણો પાવડર તૈયાર કરી લેવાનો છે, મીન્સ કે તેનો લોટ બનાવી લેવાનો છે। મિક્સચરમાં તમે પીસશો તો એ સારી રીતે એકદમ ઝીણો નહીં પીસાય, માટે ઘરઘંટીમાંથી જ તેને પીસી લેવો। લીલા ઘઉં અને લીલા ચણાનું એમ બંને લોટ મિક્સ કરી અને જો તમે જાદરિયું બનાવશો તો એ જાદરિયું વધારે ટેસ્ટી પણ બનશે અને જમવામાં વધારે સોફ્ટ અને સ્વાદિષ્ટ બનશે અને સાથે જ એ વધારે હેલ્ધી પણ બની જશે। તો આપણો લોટ પણ રેડી થઈ ગયો છે અને આ જે આખું બાઉલ ભરેલો લોટ છે તેના સામે આપણે ખાંડ જે છે એ પોણા બાઉલ લેવાની છે, એટલે કે 500 ગ્રામ લોટની સામે આપણે 400 ગ્રામ જેટલી ખાંડ લેવાની છે। તો કોઈ પણ મીઠાઈ બનાવતી વખતે તમારી પાસે વજનિયા ન હોય તો આ રીતે જે પણ મીઠાઈ લો એ આખા બાઉલની સામે આ રીતે પોણા બાઉલ જેટલી ખાંડ લઈ લેવાની, મીન્સ કે જે બાઉલ હોય એના કરતાં થોડી ઓછી ખાંડ લેવાની, એ પરફેક્ટ માપ આવશે। તો હવે આપણે તેને શેકવાનું શરૂ કરીએ। તો મેં અહીંયા 350 ગ્રામ જેટલું ઘી લીધેલું છે અને તેમાં આપણે જે ચણાનો લોટ છે, શેકેલા ચણાનો લોટ, તે એડ કરી અને તેને ધીમા તાપ પર શેકી લેવાનો છે। ખૂબ જ ધીમા તાપ પર શેકવાનું છે, કારણ કે જે લીલા ચણા છે એ ઓલરેડી શેકાઈ ગયેલા છે, એટલે બહુ વધારે પડતું પણ આપણે આ ચણાના લોટને શેકી નથી લેવાનું। તો અહીંયા આપણું જે ઘી છે એ લોટમાં સારી રીતે મિક્સ થઈ ગયું છે। તો હવે તેને ધીમા તાપ પર 5 મિનિટ જેટલું શેકી લેવાનું છે। 5 થી 7 મિનિટ જેટલું જ શેકવાનું છે, અથવા તો એ થોડો બ્રાઉન જેવો થાય ત્યાં સુધી શેકવાનું છે। જો વધારે પડતું શેકી લેશો તો આ જે લોટ છે એ બળી જશે, કારણ કે આપણા ચણા ઓલરેડી શેકેલા છે। તો ધીમા તાપ પર આપણે તેને ચલાવતા જશું અને શેકતા જશું। આ લીલા ચણા આમ પણ ખૂબ જ હેલ્ધી હોય છે, તેમાં કાર્બોહાઈડ્રેટ, મિનરલ્સ અને વિટામિન્સ ભરપૂર માત્રામાં હોય છે અને સાથે જ એ આપણી આંખ, ત્વચા અને વાળ માટે પણ બહુ જ લાભદાયક હોય છે। અને જો તમારે આવી રીતે મીઠાઈ ન બનાવવી હોય તો આ લીલા ચણાને તમે ફ્રાય કરી અને તેમાં મસાલા છાંટી અને એમ જ જમશો તો પણ એ સ્વાદમાં બહુ જ સારા લાગશે। તો હવે આપણે 4 થી 5 મિનિટ બાદ આપણો જે લોટ છે અહીંયા તમે જોઈ શકો છો એ થોડો બ્રાઉન થવા લાગ્યો છે। હજી પણ આપણે એને 2 થી 3 મિનિટ સુધી શેકાવા દેવાનો છે। તો ટોટલ 7 મિનિટ બાદ આપણો જે શેકેલા ચણાનો લોટ છે એ ઘીમાં સારી રીતે શેકાઈ ગયો છે અને આ રીતે એ નીચેથી બ્રાઉન પણ થવા લાગ્યો છે, અહીંયા તમે જોઈ શકો છો એમ। આ સ્ટેજ આવે એટલે આપણે ગેસને બંધ કરી અને તેને નીચે ઉતારી લેવાનું છે। ત્યારબાદ અહીંયા ગાર્નિશિંગ માટે થોડી બદામની કતરણ તૈયાર કરેલી છે। ફૂડ કલર અને જે આ કતરણ છે એ ટોટલી ઓપ્શનલ છે, જો તમારે ના એડ કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો। આ ફૂડ કલર મેં એડ નથી કરેલો, ફક્ત તમને બતાવવા માટે જ છે કે જો તમે ઈચ્છો તો એડ કરી શકો છો। જો તમારે ફૂડ કલર એડ કરવો હોય તો જ્યારે પણ આપણી ચાસણી બની અને તૈયાર થઈ જાય ત્યારે લાસ્ટમાં આ ફૂડ કલરને તેમાં એડ કરી દેવાનો। આ ફૂડ કલર એડ કરવાથી જાદરિયાનો એકદમ સરસ મજાનો ગ્રીન કલર રેડી થઈ જશે। ત્યારબાદ બીજા બાઉલમાં ખાંડને લઈ અને ખાંડ ડૂબે એટલું તેમાં પાણી એડ કરી દેવાનું છે અને હવે આપણે તેની ચાસણી બનાવવાની છે। અગાઉ પણ મેં મારા અમુક વિડીયો શેર કરેલા છે ચાસણી બાબતે, પરંતુ છતાં પણ જે નવા વ્યુઅર્સ છે તેમને જણાવી દઈએ કે ચાસણી તમે જ્યારે પણ બનાવો ત્યારે તે એક જ સાઈડ ચલાવવાની છે
આડી અવળી અથવા તો ચારે બાજુએ ચમચો નહીં ફેરવવાનો. જ્યારે પણ કોઈ પણ મીઠાઈ બનાવો તમે ત્યારે ચમચો જે હોય તેને આ રીતે એક જ ડાયરેક્શનમાં મીન્સ કે એક જ દિશામાં ચલાવવાનો હોય છે. તો હવે જે આપણું પાણી અને ખાંડ છે એ ધીમે ધીમે ઓગળવા લાગ્યા છે અને એ ઓગળી જાય અને આ રીતે થોડું ઉકળે એટલે આપણે થોડી વારે તેને ચેક કરતા જવાનું છે. તો સ્ટાર્ટિંગમાં તમે જોશો તો એ જે તાર છે એ તૂટી જશે આ રીતનો. તો બીજી 2 મિનિટ બાદ આપણી જે ચાસણી છે એ હવે રેડી થઈ ગઈ છે. આ રીતે જ્યારે તેનો ચાસણીનો તાર તૂટે નહીં, તમે લાંબો કરી અને ખેંચો તો પણ, તો ત્યારે આપણી જે ચાસણી છે એ રેડી થઈ ગઈ કહેવાય. મીન્સ કે એક તારની ચાસણી બની ગઈ છે. તો હવે તેમાં આપણે જે શેકેલો ચણાનો લોટ છે તેને એડ કરી અને સારી રીતે તેને મિક્સ કરી દેવાનું છે. આ જે મિક્સ કરી અને ગેસને બંધ નથી કરવાનો, પરંતુ એકાદ મિનિટ માટે સારી રીતે તેને ચલાવી લેવાનો છે અને જ્યાં સુધી તે એકદમ ભેગું અથવા તો ઘાટું મિક્સચર જેવું રેડી ન થાય ત્યાં સુધી ગેસને ચાલુ રાખવાનો છે. તો આ રીતનું થોડું થીક એવું જે મિક્સચર તૈયાર થાય ત્યારબાદ જ આપણે ગેસને બંધ કરી દેવાનો છે. તો હવે આપણે ગેસને બંધ કરી દીધો છે અને ઘી લગાવેલી એક થાળીમાં તેને આ જે મિક્સચર તૈયાર કરીને રાખેલું છે તેને આપણે પાથરી દેવાનું છે અને આખી થાળીમાં તેને સારી રીતે પ્રસરાવી દઈશું અને ત્યારબાદ તેને આપણે જે બદામની કતરણ કરીને રાખેલી તેનાથી સારી રીતે ગાર્નિશ કરી લેવાનું છે. તો ખૂબ જ સરળતાથી આ જાદરિયુને તમે પણ તૈયાર કરી શકો છો, જે સ્વાદમાં તો એકદમ સ્વાદિષ્ટ છે જ, સાથે હેલ્ધી પણ એટલું જ છે. તો હવે એ થોડું ઠંડુ થાય ત્યારબાદ આપણે તેના પીસ કરી લેવાના છે. તમે તમારી અનુકૂળતા પ્રમાણે કોઈ પણ શેપ આપી શકો છો. તો તમે પણ આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. સ્વાદિષ્ટતાની સાથે સાથે બહુ જ હેલ્ધી પણ છે. અને જો તમને મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. અને સાથે જ બાજુમાં જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો, જેથી જે પણ નવી રેસીપી આવે એનું નોટિફિકેશન તમારી પાસે તરત જ આવી જાય. તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.